नमस्कार विद्यार्थी मित्रों, हूँ डॉक्टर सिराज एस मिर्जा। आजना वीडियो लेक्चर में सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करू छू। तो आज आप जोशु चौपड़ी पेज नंबर 47 पर दाखला नंबर 16। तो विद्यार्थी मित्रों, मैं अगौप कीधु एम कोईपण दाखिल भाता पेला दाखला ने ध्यान वाँची जवु जीइए जी आपने खबर पड़े कि दाखिल कई रीतना पूछो आप कई कई गणतरी करवानी है। तो आ दाखला ने ध्यान वाँचता आप जी सकी कि दाखला में दाखल करेला एकमों आपेला नथी एटले के शोधवाना छे। ए उपरांत आपने सामान्य बगाड पण पर्संटेज में आपेलू छे, एज रीते आपने खरेखर उत्पादन पण पर्संटेज में आपेलू छे, तो बाकीनी प्रक्रियाओं में आपेलू नथी। एटले के आ दाखला में आपणे दाखल करेला एकमों, सामान्य बगाड अने खरेखर उत्पादन त्रणे वस्तुओ शोधवी पड़शे। आ दाखला में फक्त आपने शुं आप्युं छे तो कि असामान्य बगाड़ना एकमों आपेला छे। अने वधारानी माहिती में आपने कीधुं छे प्रक्रिया अ में असामान्य बगाड़ सामान्य बगाड़ना 66.32% जेटलो छे अने त्रणे प्रक्रिया में कारखाना परोक्ष खर्चा प्रत्यक्ष मजूरीना 33.33% लेखे गणवाना छे। तो विद्यार्थी मित्रों, आ दाखला में आपणे असामान्य बगाड़ने एकमो आप्या छे, एनी मदद थी सौ प्रथम सामान्य बगाड़ शोधी लईशुं अने त्यार पछी सामान्य बगाड़नी मदद थी दाखल करेला एकमो शोधी लईशुं अने दाखल करेला एकमोनी मदद थी आपणे खरेखर उत्पादन शोधी लईशुं। तो चलो विद्यार्थी मित्रों, आपणे दाखलो गणीए। तो विद्यार्थी मित्रों, सौ प्रथम प्रक्रिया एनी गणतरी करीए आपणे। तो मैं कीधुं एम कि आपणे असामान्य बगाड़ना आधारे सामान्य बगाड़ शोधीशुं। तो वधारानी माहितीमां ध्यानथी जो आपणने शुं कीधुं छे, असामान्य बगाड़ सामान्य बगाड़ना 66.32% जेटलो छे। तो अहीं मैं गणतरी करी छे, धारो कि सामान्य बगाड़ 100 होय माटे असामान्य बगाड़ एना 66.32% लेखी केटलो थाय 66.66 थाय। हवे आपणे त्रिराशी मूकवी पड़े कि जो सामान्य असामान्य बगाड़ 66.66 होय त्यारे सामान्य बगाड़ केटलो छे 100 माटे, जो सामान्य बगाड़ असामान्य बगाड़ 100 होय, आ 100 क्यांथी लाया, आपने दाखला में आपेला है जो चौथा नंबर पॉइंट में प्रक्रिया ए में असामान्य बगाड़ना एकमो 100। तो असामान्य बगाड़ 100 हो तरह सामान्य बगाड़ केटलो 100×100/66.66। अहीं पॉइंट पछी 66 जगह तमारे कैल्सियम में जितला छगड़ा आए बधा लई लेवाना छे, एटले सामान्य बगाड़ आई जशे 150 एकम। तो सामान्य बगाड़ परथी हवे आपणे शुं शोधी लईशुं, तो कि दाखल करेला एकमो जे अहीं आपणे गणतरी करी छे। विद्यार्थी मित्रों, चोपड़ी में आपने कीधु से सामान्य बगाड़ दाखल करेला एकमों 1.5% जेटलो छे। तो चलो गणीए, धारो कि दाखल करेला एकमों 100 होय माटे सामान्य बगाड़ 1.5% लेखे 1.5 थाय। हवे आपणे त्रिराशी मूकी दईए कि सामान्य बगाड़ 1.5 होय त्यारे दाखल करेला एकमों केटला छे 100 माटे, जो सामान्य बगाड़ 150 एकमो होय जे आपणे शोधी रह्या छे त्यारे दाखल करेला एकमों केटला होय, तो 100×150/1.5 એટલે દાખલ કરેલા એકમો આવી જશે 10,000। આમ સામાન્ય બગાડ પણ શોધી શકાય, આપણે દાખલ કરેલા એકમો પણ શોધી લાયા, હવે આપણે શું શોધીશું, તો કે ખરેખર ઉત્પાદન। દાખલામાં ખરેખર ઉત્પાદન માટે આપણને શું કહેવું છે, તો કે ખરેખર ઉત્પાદન દાખલ કરેલા એકમના 97.5% છે। તો દાખલ કરેલા એકમો આપણે શોધી લાયા 10,000×97.5% લેખે ખરેખર ઉત્પાદન થશે 9,750। આપણે ત્રણેય વિગતો શોધી ગઈ એટલે આપણે શું કરીશું, તરત પ્રક્રિયા અનું ખાતું બનાવી દઈશું। વિગત એકમ રકમ ઉધાર બાજુ અને જમા બાજુ। સૌ પ્રથમ આપણે ઉધાર બાજુ લખી દઈએ, દાખલ કરેલા એકમો કેટલા દાખલ કર્યા છે 10,000, રકમમાં કેટલા લખીશું, તો જો ચોપડીમાં શું કીધું છે 10 એકમોના 250 રૂપિયા લખીએ, એટલે આપણે 10,000×250 નહીં કરીશું, આ 250 રૂપિયા તો આપણને 10 એકમોની કિંમત આપી છે। તો એક એકમની કિંમત કેટલી થાય, તો કે 250×10 એટલે કે 25 રૂપિયા, એટલે 10,000×25 એટલે રકમમાં લખીશું આપણે 2,50,000। ત્યાર પછી આપણને સામાન્ય બગાડ આપ્યું છે જે આપણે શોધી રહ્યા છીએ 150 એકમ, તો આપણે એકમમાં લખીશું 150 રકમમાં। એના માટે ત્રીજા નંબરના પોઈન્ટોમાં કીધું છે બગાડની ઉપજ 10 એકમોની 100 રૂપિયા, તો એક એકમની કેટલા થાય 10 રૂપિયા, તો 150×10 એટલે કે 1,500 રૂપિયા સામાન્ય બગાડની ઉપજ। ત્યાર પછી આપણને અસામાન્ય બગાડ લખીશું જમા બાજુ, જે આપ્યું છે આપણને દાખલામાં 100 એકમો, એની પડતર પણ દાખલામાં જ આપી દીધી છે 50, તો 100×50 એટલે 5,000। ત્યાર પછી આપણે લખીશું ખરેખર ઉત્પાદન, એ આપણે ક્યાં લઈ જઈએ છીએ પ્રક્રિયા બ ખાતે, કેટલા એકમો લખીશું 9,750, અને એની કિંમત ક્યાંથી લખીશું આપણું, તો આપણને ખબર છે કે અસામાન્ય બગાડના એકમોની પડતર કેટલી હોય, તો કે ખરેખર ઉત્પાદન જેટલી, તો એનાથી વિરુદ્ધ ખરેખર ઉત્પાદનની પડતર કેટલી હોય, તો કે અસામાન્ય બગાડ જેટલી, એટલે કે અસામાન્ય બગાડ અને ખરેખર ઉત્પાદનની પડતર હંમેશા સરખી જ હોય। તો દાખલામાં આપણને અસામાન્ય બગાડની પડતર આપી છે 50 રૂપિયા, તો ખરેખર ઉત્પાદનની પડતર પણ કેટલી હશે 50 રૂપિયા, એટલે 97
9,750 ગુણ્યા 50 કરીશું એટલે 4,87,500 રૂપિયા આવી જશે. હવે આપણે સરવાળો કરી દઈશું જમા બાજુનું. 10,000 એકમો રૂપિયામાં લખીશું, 4,94,000 એ લાવી દઈશું આપણે ઉધાર બાજુ, અને જે તફાવત આવે 2,44,000 એ શું હશે? મજૂરી અને કારખાના ખર્ચાનો. આ ક્યાંથી લાયા આપણે? તો બીજા નંબરના પોઈન્ટમાં કીધું છે કે ત્રણેય પ્રક્રિયામાં કારખાના અને કારખાના પરોક્ષ ખર્ચ અને મજૂરી છે. શું કીધું છે બીજા નંબરના પોઈન્ટમાં? ત્રણેય પ્રક્રિયાના કારખાના પરોક્ષ ખર્ચા અને મજૂરી, કારખાના પરોક્ષ ખર્ચા પ્રત્યક્ષ મજૂરીના 33.31% લેખે ગણવાના છે. એટલે કે જે 2,44,000 આવ્યા એમાં મજૂરી પણ સમાયેલી છે અને કારખાના ખર્ચા પણ સમાયેલા છે. આપણે બંનેને અલગ કરવા પડે તેની ગણતરી બતાવી છે આપણે. જો તો કુલ કેટલા છે? 2,44,000. અહીંયા આપણે ધારણા બાંધવી પડે. તો ધારો કે મજૂરી 100 હોય માટે કારખાના ખર્ચા એના 33.31% લેખે કેટલા થાય? 33.33. હવે બંનેનો સરવાળો કરી દઈએ એટલે કુલ કેટલા થઈ ગયા? 133.33. 133.33 એટલે 100 મજૂરી વત્તા કારખાના ખર્ચા 33.33. હવે આપણને દાખલામાં શું આપેલું છે? તો કુલ તફાવત કેટલો આવે છે? 2,44,000. આપણે 83 બાંધીએ. જો કુલ 133.33 હોય તેમાં મજૂરી કેટલી છે? 100 રૂપિયા. માટે જો કુલ 2,44,000 હોય તેમાં મજૂરી કેટલી? આપણે શોધી લયા 1,83,000. 2,44,000માંથી 1,83,000 મજૂરી, તો જે વધ્યું એ શું કહેવાશે? કારખાના ખર્ચા કેટલા? 61,000. એટલે અહીંયા આપણે પ્રક્રિયામાં બતાવી દીધા છે મજૂરી 1,83,000 અને કારખાના ખર્ચા 61,000. આમ આપણું પ્રક્રિયાનું ખાતું પૂરું થઈ ગયું છે એટલે આપણે બનાવીશું અસામાન્ય બગાડનું ખાતું. વિગત એકમ રકમ. તો અસામાન્ય બગાડ આપણે પ્રક્રિયા ખાતાની જમા બાજુ બતાવીએ છીએ. એટલે અસામાન્ય બગાડની કઈ બાજુ બતાવવાનું? ઉધાર બાજુ. અને વિરુદ્ધ ખાતાનું નામ એટલે પ્રક્રિયા અ ખાતે. 100 એકમો અને રૂપિયામાં લખીશું 5,000. આને શું કરીશું? આપણે વેચી દઈશું. એટલે રોકડ ખાતે વેચાણ 100 એકમો. કયા ભાવે વેચીશું? તો કે બગાડની જે ઉપજ હશે એ. તો જો ત્રીજા નંબરના પોઈન્ટમાં બગાડની ઉપજ કીધું છે, દર 10 એકમોની 100 રૂપિયા. એટલે એક એકમની કેટલી થાય? 10 રૂપિયા. એટલે 100 × 10 એટલે 1,000 રૂપિયા. હવે ખાતું બંધ કરી દઈશું. આપણે ઉધાર બાજુ 100 અને 5,000, જમા બાજુ લઈશું 100 અને 5,000. જે તફાવત આવશે રકમનો 4,000, એ શું હશે? ખોટ. ક્યાં લઈ જવાની? નફા નુકસાન ખાતે. તો આમ આપણું પ્રક્રિયા એકનું ખાતું પૂરું થઈ ગયું છે. હવે આપણે જોઈશું પ્રક્રિયા બી. તો ચાલો પ્રક્રિયા બીનું ખાતું જોઈએ આપણે. તો સૌપ્રથમ સામાન્ય બગાડ શોધીશું આપણે. સામાન્ય બગાડ શું કીધું છે? તો કે દાખલ કરેલા એકમોના 8%. કેટલા એકમો દાખલ કર્યા? તો કે પ્રક્રિયા એમાંથી જેટલા લાવ્યા હોય એટલા. કેટલા લાવ્યા હતા? 9,750 × 8% લેખે થશે 780 એકમો. ત્યાર પછી આપણે ખરેખર ઉત્પાદન પણ શોધી રહીએ. ખરેખર ઉત્પાદન એટલે દાખલ કરેલા એકમો માઇનસ સામાન્ય બગાડ. 9,750 − 780 એટલે 8,970. આ દાખલામાં અસામાન્ય વધારો કે બગાડ નથી એટલે આપણે ખરેખર ઉત્પાદન ડાયરેક્ટ શોધી શકીએ. દાખલ કરેલા એકમો માઇનસ સામાન્ય બગાડ એટલે 8,970 એ આપણા ખરેખર ઉત્પાદન કહેવાશે. ચલો હવે આપણે પ્રક્રિયા બીનું ખાતું બનાવી દઈએ. વિગત એકમ રકમ ઉધાર અને જમા બાજુ. ઉધાર બાજુથી શરૂઆત કરીએ. સૌપ્રથમ પ્રક્રિયા એક ખાતેથી લાવ્યા 9,750 અને 487,500. ત્યાર પછી દાખલામાં આપણને સામાન્ય બગાડ આવ્યો છે જે આપણે શોધી લાયા 780. તો જમા બાજુ લખીશું સામાન્ય બગાડ 780, એની પડતર કેટલી લખીશું? તો ત્રીજા નંબરના પોઈન્ટમાં આપી છે 10 એકમોની 150 રૂપિયા. એટલે કે એક એકમની કેટલી થશે? 15 રૂપિયા. તો 780 × 15 એટલે કે 11,700 આપણે લખી દઈશું જમા બાજુ. ત્યાર પછી દાખલામાં અસામાન્ય બગાડ કે વધારો નથી એટલે નહીં લખીએ. એટલે સીધું આપણે શું લખીશું? ખરેખર ઉત્પાદન પ્રક્રિયા સી ખાતે લઈ ગયા. કેટલું? તો કે 8,970. એની પડતર કેટલી? તો કે જેટલી સામાન્ય બગાડની હોય એટલી. કેટલી છે? તો કે 50 રૂપિયા. ચોથા નંબરના પોઈન્ટમાં આપેલી છે આપણને. જો વિદ્યાર્થી 50 રૂપિયા એટલે 8,970 × 50 કરીશું એટલે આપણને 672,750 રૂપિયા મળી જશે. હવે આપણે શું કરીશું? તો કે જમા બાજુનો સરવાળો કરી દઈશું. એકમોનો 9,750 અને રકમનો 684,450 ક્યાં લાવી દઈશું? ઉધાર બાજુ. 9,750 અને 684,450 તફાવત કાઢીશું. કેટલો આવ્યો? તો કે 1,96,950. આ શું હશે તફાવત? તો કે આ તફાવત એટલે મજૂરી વત્તા કારખાના ખર્ચા ભેગા. તો આપણે આમાંથી મજૂરી અને કારખાના ખર્ચાને છૂટા પાડીએ. તો અગાઉ 83 બાંધી હતી એ રીતના જ 133.33 કુલ હોય તો મજૂરી કેટલી છે? 100. માટે જો કુલ 1,96,950 હોય તો મજૂરી કેટલી? તો આપણે શોધી લયા 1,47,713.
કુલ કેટલું છે આપણે 196,950. 196,950 માંથી 147,713 બાદ કરીશું તો જે વચ્ચે શું હશે આપણા કારખાના ખર્ચા કેટલા વધ્યા 49,237. આ બંને રકમો આપણે પ્રક્રિયા ખાતે લખાઈ દીધી, મજૂરી 147,713 અને કારખાના ખર્ચા 49,237. અહીંયા અસામાન્ય બગાડ કે વધારો નથી એટલે એનું ખાતું બનાવવું પડતું નથી અને તરત આપણે જતા રહીશું પ્રક્રિયા સી તરફ. હવે આપણે પ્રક્રિયા સીની ગણતરી કરીએ. સૌપ્રથમ સામાન્ય બગાડ શોધી લઈએ આપણે, કેટલા છે દાખલ કરેલા એકમના 10%, તો કેટલા એકમો દાખલ કર્યા છે અહીંયા, તો કે પ્રક્રિયા સી ખાતેથી જેટલા લાયા હોય એટલા, તો કે 8,970 × 10% લેખે સામાન્ય બગાડ થશે 857. ચાલો ત્યાર પછી આપણે શોધવું પડે સામાન્ય ઉત્પાદન કેટલું છે આ દાખલામાં, તો સામાન્ય ઉત્પાદન બરાબર દાખલ કરેલા એકમો 8,970 − સામાન્ય બગાડ 897, એટલે સામાન્ય ઉત્પાદન થશે 8,073. એના આધારે આપણે ખરેખર ઉત્પાદન શોધી લઈશું. તો જુઓ અસામાન્ય વધારો બરાબર ખરેખર ઉત્પાદન માઇનસ સામાન્ય ઉત્પાદન. કેમ આપણે અસામાન્ય વધારો લખ્યું, કારણ કે પ્રક્રિયા સીમાં જોવા દાખલામાં આપણને અસામાન્ય વધારાના 60 એકમો આપેલા છે. તો અસામાન્ય વધારો 60 એકમો બરાબર ખરેખર અસામાન્ય વધારો બરાબર ખરેખર ઉત્પાદન માઇનસ સામાન્ય ઉત્પાદન. અસામાન્ય વધારો 60 આપ્યો છે બરાબર ખરેખર ઉત્પાદન શોધવાનું છે, એટલે રચનાચિત માઇનસ સામાન્ય ઉત્પાદન શોધી લઈએ આપણે 8,073. સાદું રૂપ આપતા આપણને ખરેખર ઉત્પાદન મળી જશે 8,133. એટલે હવે આપણે તરત શું બનાવી દઈશું, પ્રક્રિયા સીનું ખાતું. ચલો પ્રક્રિયા સીનું ખાતું બનાવીએ. વિગત એકમ રકમ શરૂઆત ઉધાર બાજુથી કરીએ. પ્રક્રિયા બી ખાતેથી લાવ્યા કેટલા, તો કે 8,970 અને રકમમાં 672,750. હવે આપણને સામાન્ય બગાડ શોધી રહ્યા છે, તો જમા બાજુ લખીશું 897 એકમો. એની પડતર કેટલી આપેલી છે, તો જુઓ ત્રીજા નંબરના પોઈન્ટમાં 10 એકમોની ₹500, એટલે એક એકમની કેટલી થશે 50. તો 897 × 50 એટલે સામાન્ય બગાડની પડતર રહી જશે 44,850. હવે દાખલામાં અસામાન્ય વધારો છે, તો અસામાન્ય વધારો કઈ બાજુ લખાય, તો કે પ્રક્રિયા ખાતાની ઉધાર બાજુ. કેટલા એકમો છે 60, એની પડતર કેટલી છે, તો કે એકમ દીઠ 100 રૂપિયા. ક્યાં આપેલી છે, તો 5,5 નંબરના પોઈન્ટમાં જુઓ. તો અસામાન્ય વધારાના એકમો એકમ દીઠ પડતર 100 રૂપિયા અને પ્રક્રિયા સીમાં 60 આપ્યા છે, તો 100 × 60 એટલે 6,000. હવે આપણે શું કરીશું, તો ખરેખર ઉત્પાદન તૈયાર માલ ખાતે લઈ જઈશું. ખરેખર ઉત્પાદન કેટલું શોધી રહ્યા છે આપણે 8,133. 8,133 તો રકમમાં કેટલા લખીશું, તો કે અસામાન્ય વધારાની એકમોની જે પડતર હશે એ જ પડતર તૈયાર માલની હોય આપણે જોઈ ચૂક્યા છે, એટલે 8,133 × 100 એટલે 813,300 આવી ગયા પડતર. એટલે આપણે શું કરીશું, હવે જમા બાજુનો સરવાળો કરી દઈશું. 9,030 અને 858,150 એ ક્યાં લાવી દઈશું આપણે, તો કે ઉધાર બાજુ લાવી દઈશું. લાવી દીધા, જે તફાવત આવશે શું હશે, તો કે મજૂરી અને કારખાના ખર્ચા. કેટલો તફાવત આવ્યો, 1,79,400. આ 1,79,400માં મજૂરી અને કારખાના ખર્ચા સમાયેલા છે, આપણે અલગ અલગ કરવા પડે. તો અગાઉ પ્રક્રિયામાં જોયું એમ કુલ 133.33 હોય, તો મજૂરી 100 છે માટે 1,79,400 કુલ હોય, તો મજૂરી કેટલી આપણે શોધી લાયા 1,34,550. કુલ કેટલું હતું, 1,79,400. 1,79,400માંથી મજૂરી જશે 1,34,550, તો કારખાના ખર્ચા કેટલા રહેશે 44,850. તો બંને આપણે બતાવી દીધા છે, મજૂરી 1,34,550 અને કારખાના ખર્ચા 44,850. હવે અસામાન્ય વધારાનું ખાતું બનાવવાનું આપણને કીધું છે, તો બનાવી દઈએ. વિગત એકમ રકમ અસામાન્ય વધારો પ્રક્રિયા ખાતામાં ઉધાર બાજુ લખાય છે, તેની બીજી અસર અસામાન્ય વધારાની જમા બાજુ, અને વિરુદ્ધ ખાતાનું એટલે પ્રક્રિયા સી ખાતે 60 એકમો 6,000 લાવી દીધા બંને સ્વરો આવી ગઈ. હવે જમા બાજુ આ શું છે, તો કે સામાન્ય બગાડની એટલી ઓછી ઉપજ ઉપજશે અસામાન્ય વધારાને કારણે. તો 60 એકમો કેટલી ઓછી ઉપજ ઉપજશે, તો દાખલામાં આપણને બગાડની ઉપજ આપી છે ત્રીજા નંબરના પોઈન્ટમાં 10 એકમોની ₹500, એટલે કે 1 એકમની ₹50, એટલે 60 × 50 એટલે 3,000 રૂપિયા ઓછા ઉપજશે. તો ચાલો આપણે ખાતું બંધ કરી દઈએ. જમા બાજુનું સરવાળો 60 અને 6,000 ઉધાર બાજુ લઈ દઈએ. 60 અને 6,000 ઉધાર બાજુ જે તફાવત આવશે 3,000 એ શું હશે, નફો હશે. આપણે ક્યાં લઈ જવાનું છે, નફા નુકસાન ખાતે લઈ જવાનું છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, દાખલો આપણે જો કંઈ ખબર ન પડે તો વિડીયો ફરીથી જોજો. વિડીયો જોતી વખતે ચોપડી બાજુમાં રાખજો અને દાખલો પણ જો, અને ખબર ન પડે તો ફરીથી મારો સંપર્ક કરજો. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.